નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ કેરિયર જીકે લેક્ચર સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે ક્લાસ 1, 2, 3ની જે તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો છે એમના માટે ખૂબ જ મહત્વના અને સારા સમાચાર છે કે પોલીસ ખાતામાં 10,989 નવી જગ્યાઓ ભરાશે. કઈ પોસ્ટમાં કેટલી ભરતી છે અથવા તો એમની સાથે કઈ બીજી નવી યોજનાઓ સંકળાયેલી છે એ જાણવા માટે તમે અમારા વિડીયોને સંપૂર્ણ જોશો. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં દર્શાવેલ બેલ આઇકનને ક્લિક કરો, જેથી કરીને અમારા દ્વારા જે પણ કંઈ નવો વિડીયો અપલોડ કરવામાં આવે એ સૌ પ્રથમ તમને મળી શકે. પોલીસ ખાતામાં 10,989 નવી જગ્યા ભરાશે. વિધાનસભા ગૃહમાં ગૃહ વિભાગની અંદાજિત પત્રીય માગણીઓને ધ્યાનમાં રાખતા ગૃહ રાજ્યમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજાએ કહ્યું હતું કે શાંતિ, ન્યાય અને સંસ્થાકીય મજબૂતીના નીતિ આયોગના મૂલ્યાંકનમાં સમગ્ર દેશમાં અત્યારે ગુજરાત પ્રથમ છે. આમ છતાં ટેકનોલોજીના વિકાસ થતા જતા યુગમાં ગુનાઓ પણ વાઇફાઈ બન્યા છે, ત્યારે સાયબર ક્રાઇમ સહિત અન્ય ગુનાઓનું ટેકનોલોજી દ્વારા નિયંત્રણ થાય તે માટે ગુજરાત પોલીસને વધુને વધુ સજ્જ કરવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ દ્વારા રજૂ કરાયેલા ગૃહ વિભાગની વર્ષ 2020-21 ₹7,503 કરોડની અંદાજપત્રીય જોગવાઈઓને મંજૂર કરવામાં આવી હતી. આ જોગવાઈની વિસ્તૃત છણાવટ કરતા તેમણે કહ્યું હતું કે પોલીસ વિભાગમાં વિવિધ સંવર્ગમાં કુલ 10,989 નવી જગ્યાઓ ભરવામાં આવશે. કાયદો વ્યવસ્થાની ઉત્તમ જાળવણી માટે ગુજરાત પોલીસની ઉત્કૃષ્ટ કામગીરીની નોંધ લઈને રાષ્ટ્રપતિ દ્વારા પ્રેસિડેન્ટ કલર્સથી સન્માનિત કરાયેલ છે. તો આમના આપણા માટે પણ આમાંથી જનરલ નોલેજનો પ્રશ્ન બની ગયો કે રાષ્ટ્રપતિ દ્વારા કયા એવોર્ડથી સન્માનિત કરેલા છે, તો પ્રેસિડેન્ટ કલર્સ નામના એવોર્ડથી સન્માનિત કરેલા છે. હોમગાર્ડ સંખ્યાબળમાં 4,528 વધારો કરી અને એમનું કુલ સંખ્યાબળ 49,808 કરવાનું આયોજન છે એમનું. પોલીસ કોમ્યુનિકેશનની વધુ અદ્યતન બનાવવા માટે રાજકોટ શહેર અને સુરત શહેરમાં ડિજિટલ પદ્ધતિ ઉપર આધારિત 4G LTE લોંગ ટર્મ ઇવોલ્યુશન સિસ્ટમ માટેનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે. આ ઉપરાંત હેન્ડ હેલ્ડ વાયરલેસ સેટથી પણ મોબાઈલ ફોન જેવી જ કામગીરી થઈ શકશે. રાજ્ય ફોરેન્સિક સાયન્સ અને રક્ષા શક્તિ યુનિવર્સિટીને રાષ્ટ્રીય દરજ્જો મળેલ છે. 2500 પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ માટે કમાન્ડો ટ્રેનિંગ સેન્ટર, જે કઠલાલ તાલુકાના ખડાલ ખાતે પોલીસ કર્મીઓ માટેનું તાલીમ સેન્ટર નવું બનાવવામાં આવશે. હવે ગુજરાતમાં ગુજસી ટોકના કાયદા ઉપરાંત ગુંડા એક્ટ પાસાના કાયદાને વધુ સખત અને વધુ કડક બનાવવામાં આવશે. કઈ પોસ્ટમાં કેટલી ભરતી અને એમની સાથે સંકળાયેલી નવી યોજનાઓ, તો ગૃહ વિભાગ હેઠળ કાર્યરત વિભાગોમાં કુલ 10,989 નવી જગ્યાઓ ભરવામાં આવશે. જે પૈકી પોલીસ વિભાગમાં 10,506 જગ્યા રાજ્યની જેલ અને વડી કચેરીમાં 260 જગ્યાઓ, ફોરેન્સિક સાયન્સ લેબ માટે 36 જગ્યાઓ અને SEBમાં 182 જગ્યાઓ ભરવામાં આવશે. ઉપરાંત ગૃહ વિભાગ હેઠળ કાર્યરત કચેરીઓને અદ્યતન ઇમરજન્સી રિસ્પોન્સ એન્ડ સ્પોટ સિસ્ટમ વાહનોની ફાળવણી માટે 1,010.6 કરોડની અંદાજપત્રીય જોગવાઈ કરવામાં આવેલી છે, જેમાં RS પ્રોજેક્ટ અંતર્ગત 310 PCR વાન, ચેતક કમાન્ડો યુનિટ માટે 5 વાહનો સહિત વિવિધ કચેરીઓમાં વાહનો ખરીદી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ વધુ સંગીન બનાવાશે. મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું. જે પણ કંઈ અમારી પાસે નવી માહિતી આવશે અમે તરત જ તમને શેર કરીશું. જય હિન્દ, જય ભારત.